માઇક્રોસોફ્ટ વર્ડમાં મિત્રો આજે આપણે વોટરમાર્ક કઈ રીતે કરવું અને તેનો ઉપયોગ શું છે તેના વિશે અહીં આ વિડીયોમાં શીખીશું. નમસ્કાર મિત્રો, શિવસાગર ગાઈડ ચેનલમાં આપ સૌનું ફરી હાર્દિક સ્વાગત કરું છું. અહીં આપ સ્ક્રીન પર જુઓ છો એક લેટર ટાઈપ કરેલ છે માઇક્રોસોફ્ટ વર્ડમાં. અહીં આપણે બેકગ્રાઉન્ડ તરીકે લાઇટ ટેક્સ્ટ ઇનપુટ કરાવવા છે. ઘણી વખત આપણે કોઈ પેપર્સ જોતા હોઈએ છીએ તેમાં બેકગ્રાઉન્ડ તરીકે લાઇટ પોતાની પેઢીનું નામ અથવા કોઈ ક્લાસીસનું નામ લખેલું હોય છે, જેથી કોઈ તેમનો ડેટા કોપી ન કરી શકે. ઝેરોક્સ કરે તો પણ તેમનું નામ સાથે આવી જાય તેવું અહીં આપણે આ લેટરની અંદર કરવું છે. તેના માટે અહીં પેજ લેઆઉટની અંદર વોટરમાર્કનો ઉપયોગ થશે. વોટરમાર્ક અહીં તેના માટે જ વપરાય છે. અહીં અલગ અલગ નામ આપેલ છે, કોન્ફિડેન્શિયલ 1, ડુ નોટ કોપી 2. અહીં કસ્ટમ વોટરમાર્કમાં જશું. કસ્ટમ વોટરમાર્કમાં અહીં ટેક્સ્ટ માર્ક, અહીં આપને જે ડેટા ટાઈપ કરવો હોય, સપોઝ હું અહીં ટેક્સ્ટ ટાઈપ કરું છું શિવસાગર ગાઈડ. હવે અહીં કલર લાઇટમાં હશે મિત્રો, તો અહીં આપણે ડાર્કમાં સિલેક્ટ કરવાનો છે જેથી સ્ક્રીન ઉપર દેખાય. હવે જેવું એપ્લાય કરીશ એટલે અહીં આપ સ્ક્રીન પર જુઓ છો લાઇટ કેરેક્ટરથી ક્રોસમાં શિવસાગર ગાઈડ લખેલું આવી ગયું. તો આ રીતે આપણે આપણો કોઈ પણ ડેટા હોય તેમાં બેકગ્રાઉન્ડમાં આપણી કંપનીનું નામ, પેઢીનું નામ અહીં આ રીતે નાખી શકીએ જેથી કોઈ પણ આપણો ડેટા કોપી ન થાય. તેના માટે અહીં વોટરમાર્કનો યુઝ થાય છે. અહીં વોટરમાર્ક યુઝ કરવા માટે કસ્ટમ વોટરમાર્કમાં જવાનું છે. અહીં ટેક્સ્ટમાં આપને જે નામ ઇનપુટ કરાવવું હોય તે ઇનપુટ કરાવી શકો છો. અહીં આપની ચોઈસ મુજબ કોઈ પણ કલર કે કોઈ પણ રાખી શકો છો. એપ્લાય કરશો અહીં આવી જશે. સેમી ટ્રાન્સપરન્ટ એટલે લાઇટ કેરેક્ટર બતાવશે. જો સેમી ટ્રાન્સપરન્ટ ઓપ્શન કાઢી નાખીને એપ્લાય આપશું તો ડાર્કમાં આવશે મિત્રો. આ રીતે અહીં ડાર્કમાં રાખશું તો લેટર વાંચવામાં પ્રોબ્લેમ થશે. તેના માટે અહીં માત્ર આપણે સેમી ટ્રાન્સપરન્ટ ઓપ્શન ઓન રાખશું, એપ્લાય કરશું એટલે જે કાંઈ વોટરમાર્ક ઇફેક્ટ આપેલ હશે તે લાઇટ કેરેક્ટરમાં આવી જશે. અને મિત્રો ફરી આ કાઢી નાખવું હોય તો અહીં માત્ર વોટરમાર્કમાં જઈ રિમૂવ વોટરમાર્ક ઓપ્શન આપેલ છે તેના પર ક્લિક કરશો એટલે ફરીથી વોટરમાર્ક રિમૂવ થઈ જશે. તો આ રીતે મિત્રો આપનો જે કાંઈ ડેટા હોય તેમાં વોટરમાર્કથી કોઈ પણ આપની પેઢીનું નામ ઇનપુટ કરાવી શકો છો. આશા રાખું છું ફ્રેન્ડ્સ આપને આ વિડીયો ગમ્યો હશે. આપને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરશો, શેર કરશો અને નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળું છું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી મિત્રો જય હિન્દ, જય ભારત.